આપણે બીજો દાખલો જોઈએ. બે ધન સંખ્યાઓમાં પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં 5 ગણી છે. દરેક સંખ્યામાં 21 ઉમેરતા નવી મળેલ બંને સંખ્યાઓમાંથી પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં બમણી થાય છે તો મૂળ સંખ્યાઓ શોધો. હવે આપણે ધારીએ, શું કહે છે, પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં 5 ગણી, તો બેમાંથી નાની કઈ? બરાબર, બીજી સંખ્યા નાની કહેવાય ને. પહેલી સંખ્યા બીજી કરતાં 5 ગણી છે એટલે બીજી નાની છે, તો ધારવાની કઈ પહેલાં? બીજી સંખ્યા. માટે ધારો કે બીજી સંખ્યા બરાબર x હોય તો પહેલી સંખ્યા બરાબર 5 ગણી છે એટલે 5x. આ ખબર પડી? પહેલાં આ સમજવાનું છે. હવે કહે છે દરેક સંખ્યામાં 21 ઉમેરતા, તો બંનેમાં 21 ઉમેરીએ તો બીજી સંખ્યા શું બને? એક્સ વત્તા 21. પહેલી સંખ્યા શું બને? 5x વત્તા 21. તમે સ્ટેપ બાય સ્ટેપ જશો તો કદી ભૂલ નહીં પડે, બરાબર. હવે શું કહે છે, જો આપણે દરેક સંખ્યામાં 21 ઉમેરીએ છીએ તો નવી મળેલ બંને સંખ્યાઓમાંથી આ જે પહેલી સંખ્યા, સોરી આ નીચેની પહેલી સંખ્યા છે એ બીજી સંખ્યા કરતાં આ બમણી છે. એનો મતલબ શું થયો? મારે સરખા કરવા હોય તો બીજી સંખ્યાને 2 વડે ગુણવા પડે તો જ હું એને સરખી કરી શકું, બરાબર. તો જુઓ અહીંયા સમીકરણ આપણે બનાવ્યું છે. પહેલી સંખ્યા 5x વત્તા 21 બરાબર બીજી સંખ્યાને આપણે 2 વડે ગુણ્યા, બરાબર ને. જે બમણું છે એને નહીં પણ જે નથી એને ગુણવાના છે. ઓકે, તો 5x વત્તા 21 બરાબર 2x વત્તા 21. માટે 5x વત્તા 21 બરાબર, કૌંસ છોડી દો, 2x વત્તા 21 દું 42. હવે 2xને ડાબી બાજુ, 21ને જમણી બાજુ ફેરવો તો 5x માઇનસ 2x બરાબર 42 ઓછા 21. હવે શું જવાબ આવશે? 5x માંથી 2x જાય તો 3x બરાબર. 3x બરાબર 42માંથી 21 જાય તો 21, એટલે 3x બરાબર 21. માટે આ 3ને પાછા જમણી બાજુ લઈ જાઓ એટલે છેદમાં જશે, અહીંયા ગુણાકારમાં છે એટલે. તો માટે x બરાબર 21/3. 3 વડે છેદ ઉડાડો, 3 + 21 માટે x બરાબર 7. 3 + 21 બરાબર 7. તો માટે બીજી સંખ્યા આપણે x ધારેલી, તો બીજી સંખ્યા x બરાબર 7 અને પહેલી સંખ્યા એના કરતાં 5 ગણી હતી બરાબર 5x બરાબર 5 × 7 બરાબર 35. એક્સની કિંમત મૂકી દીધી, બરાબર. તો પહેલી સંખ્યા 35 છે અને બીજી સંખ્યા 7 છે. ઓકે, આપણે ત્રીજો દાખલો જોઈએ. 2 અંકની સંખ્યાના અંકોનો સરવાળો 9 છે. જો અંકોની અદલાબદલી કરતાં મળેલ નવી સંખ્યા મૂળ સંખ્યા કરતાં 27 વધારે હોય તો મૂળ સંખ્યા શોધો. હવે આપણે ધારી લઈએ કે ધારો કે એકમનો અંક એક્સ છે, ચલો. તો દશકનો અંક કયો થાય? 9 - x. કેમ 9 - x? કારણ કે બંને અંકની સંખ્યાના અંકનો સરવાળો 9 છે, એટલે એકમનો એક્સ હોય તો દશકનો 9માંથી એક્સ બાદ કરવા પડે. એટલે આ 2 અંક ધારી લીધા. તો મૂળ સંખ્યા કેટલી બને? તો મૂળ સંખ્યા બરાબર 10 - દશકનો અંક, એટલે કે દશકના અંકને 10 વડે ગુણવા પડે, વત્તા એકમનો અંક ઉમેરવો પડે. તો બરાબર 10 - દશકનો અંક કયો છે? 9 - x વત્તા એકમનો અંક છે એક્સ બરાબર, કૌંસ છોડો, તો 10 × 90 ઓછા 10 × x એટલે 10x વત્તા એક્સ. 90 મોટામાંથી નાની વાત કરો, મોટાનું ચિહ્ન, 10માંથી 1 જાય તો 9x, પણ કેવા? માઇનસ. તો મૂળ સંખ્યા કઈ બની આપણી? 90 - 9x આપણી મૂળ સંખ્યા. હવે નવી સંખ્યા શોધવાની છે. તો નવી સંખ્યામાં એકમનો અંક બદલાશે, જે દશકનો તો એકમનો બની ગયો, એટલે 9 - x એકમનો અંક,
અને દશકનો અંક બનશે એક્સ. તો નવી સંખ્યા શું બને? ચલો જુઓ, તો નવી સંખ્યા બનશે 10 કૌંસમાં દશકનો અંક વત્તા એકમનો અંક બરાબર 10 × દશકનો અંક એક્સ છે, એટલે × x વત્તા એકમનો અંક છે 9 - x, 9 - x બરાબર 10x - 9 - x. 10x માંથી 1x જાય તો 9x - 9, તો નવી સંખ્યા શું બની? 9x - 9. આ 10માંથી 1 જતા રહ્યા એટલે 9x - 9. તમે જુઓ, હવે આ થઈ મૂળ સંખ્યા 90 - 9x. નવી સંખ્યા બની 9x - 9, બરાબર. આ બે સંખ્યા બની ગઈ. આપણે રકમમાં શું હતું કે નવી સંખ્યા મૂળ સંખ્યા કરતાં 27 વધારે. નવી સંખ્યા વધારે છે તો બંનેને સરખા કરવા માટે મારે સમા 27 ઉમેરવાના, મૂળ સંખ્યામાં ઉમેરવા પડે. તો આપણું સમીકરણ બને 9x - 9, આ છે નવી સંખ્યા, બરાબર આપણી જે મૂળ સંખ્યા હતી આ 90 - 9x. તો 90 - 9x એમાં આપણે 27 ઉમેરવા પડે તો જ આપણે એ બરાબરનું ચિહ્ન મૂકી શકીએ. આ નવી સંખ્યા, આ મૂળ સંખ્યા, અને મૂળ સંખ્યામાં 27 ઉમેર્યા, બરાબર. હવે સમીકરણ છોડવાનું છે માટે 9x - 9 બરાબર 90 - 27 કરો તો 170 આવે, - 9x. માટે 9x ને ડાબી બાજુ અને 9 ને જમણી બાજુ લઈ જાઓ તો માટે 9x આ માઇનસના પ્લસ 9x બરાબર 170 પ્લસના માઇનસ 9, બંને બાજુની ક્રિયા જોડે કરીએ છીએ તો 9x - 9x કેટલા થાય? 18x, અને 170માંથી 9 જાય તો 108, બરાબર. માટે x બરાબર જે 18x છે ને એ જમણી બાજુ 18 જાય, એ ગુણાકાર છે એટલે ભાગાકારમાં જતા રહે, તો શું લખાય? x બરાબર 108/18. હવે જો 18નો ઘડિયો આવડે તો સીધું તમે છેદ ઉડાડી શકો, 18 × 108, બરાબર. માટે x બરાબર 6. હવે મૂળ સંખ્યા શોધવાની છે તો આપણે જે ધારી હતી એ લખી દઈએ તો મૂળ સંખ્યા બરાબર 90 - 9x બરાબર 90 - 9, કૌંસમાં એક્સની કિંમત મૂકો 6, બરાબર બરાબર 90 - 9 = 54. 90માંથી 54 જાય તો 36, તો આપણી મૂળ સંખ્યા કઈ છે? 36 છે. ઓકે, આપણે ચોથો દાખલો જોઈએ. 2 અંકની સંખ્યાના અંકો પૈકી 1 અંક બીજા અંક કરતાં 3 ગણો છે. અંકોની અદલાબદલી કરતાં મળેલ નવી સંખ્યાને મૂળ સંખ્યામાં ઉમેરતા 88 મળે છે, તો મૂળ સંખ્યા શોધો. હવે અહીંયા જુઓ શું કીધું છે કે 1 અંક બીજા કરતાં 3 ગણો છે. તો આપણે ધારો કે એકમનો અંક ધારી લઈએ x, તો દશકનો અંક શું આવે? 3x, કારણ કે 3 ગણો છે, બરાબર. તો મૂળ સંખ્યા આપણે બનાવીએ તો શું આવે? બરાબર મૂળ સંખ્યા બરાબર 10 × દશકનો અંક વત્તા એકમનો અંક બરાબર, ફરીથી જોઈએ, મૂળ સંખ્યા બરાબર 10 × દશકનો અંક વત્તા એકમનો અંક બરાબર 10 દશકનો અંક છે 3x વત્તા એકમનો અંક છે x બરાબર 10 × 30x + x. 30માં 1 ઉમેરો તો 31x. આ આપણી મૂળ સંખ્યા થઈ. હવે નવી સંખ્યા બનાવવાની છે, બરાબર. તો નવી સંખ્યા કેવી રીતે બનશે? નવી સંખ્યાની અંદર તમારા જે અંક છે એ પાછા બદલાશે, તો એકમનો અંક બની જશે 3x, દશકનો અંક બની જશે x, બરાબર. તો નવી સંખ્યા બરાબર શું થશે? 10 × દશકનો અંક વત્તા એકમનો અંક બરાબર 10 × દશકનો અંક છે x વત્તા એકમનો છે અંક 3x. 10નો x જોડે ગુણાકાર થાય એટલે બને 10x + 3x. તો 10x માં 3x ઉમેરો તો કેટલો જવાબ આવે? 13x. હવે
રકમમાં શું હતું? કે નવી સંખ્યાને મૂળ સંખ્યામાં ઉમેરતા 88 મળે છે. ચલો હવે આપણે સમીકરણ બનાવીએ. સમીકરણ શું બનશે આપણું? આ છે મૂળ સંખ્યા, આ છે નવી સંખ્યા, બંનેનો સરવાળો કરીએ તો 88 મળે. તો 31x + 13x બરાબર 88. માટે 31 + 13 કરો એટલે 44x આવે, બરાબર 88. માટે એક્સ બરાબર 88 ભાગ્યા 44. 44 ગુણાકારમાં છે, આમ જાવ તો ભાગાકારમાં થાય, છેદ ઉડાડો તો 44 2 88. માટે એક્સ બરાબર 2. અહીંયા એક્સની કિંમત મળી, તો હવે આપણે મૂળ સંખ્યા શોધવાની છે. માટે મૂળ સંખ્યા બરાબર શું આવશે? 31 × x બરાબર 31 2, 31 2 62. તો આ આપણો જવાબ છે. એટલે એક્સ બરાબર મૂળ સંખ્યા બરાબર 62. એક્સ શોધી અને મૂળ સંખ્યા જે આપણે ધારી છે એની અંદર એક્સની કિંમત મૂકી અને જવાબ શોધવાનો છે. તો મૂળ સંખ્યા બરાબર 62 થશે. આપણે પાંચમો દાખલો જોઈએ. સરોજની માતાની હાલની ઉંમર સરોજની હાલની ઉંમર કરતાં 6 ગણી છે. 5 વર્ષ પછી સરોજની ઉંમર તેની માતાની હાલની ઉંમર કરતાં 1/3 ભાગની થશે. તો બંનેની હાલની ઉંમર શોધો. ચલો જોઈએ. પહેલાં તો સરોજની હાલની ઉંમર ના ઓછી હોય માતા કરતાં, બરાબર. તો સરોજની હાલની ઉંમર આપણે એક્સ ધારીએ તો માતાની હાલની ઉંમર કેટલી છે? 6 ગણી, એટલે 6x વર્ષ થશે. ચલો આ તો તમને ખબર પડી ગઈ. હવે સમીકરણ બનાવવા માટે આનું ધ્યાન આપવાનું છે. 5 વર્ષ પછી સરોજની ઉંમર, ચલો પહેલાં આટલું પકડો. તો 5 વર્ષ પછી સરોજની ઉંમર કેટલી થાય? 1/5 વર્ષ. તેની માતાની હાલની ઉંમર કરતાં, માતાની 5 વર્ષ પછીની લેવાની નથી, માતાની હાલની જ લેવાની છે, યાદ રાખો. એટલે આમાં ભૂલ ના થવી જોઈએ. 5 વર્ષ પછી સરોજની ઉંમર એટલે આ જે ઉંમર છે એ તેની માતાની હાલની ઉંમર, એટલે માતાની હાલની ઉંમર છે 6x, એના કરતાં સરોજની ઉંમર 1/3 ભાગની થશે. 1/3 ભાગની આ થાય એનો મતલબ કે માતાની ઉંમરને 1/3 ભાગની કરીએ તો બંનેને સરખી કરી શકીએ, બરાબર. ધ્યાન રાખો મેં શું કીધું. 5 વર્ષ પછી સરોજની ઉંમર તેની માતાની હાલની ઉંમર કરતાં 1/3 ભાગની થશે. આ 1/3 ભાગની થશે. તો તમારે સમીકરણ બનાવવા માટે માતાની હાલની ઉંમરનો 1/3 ભાગ લેવો પડે તો જ બંનેને સરખું કરી શકો. તો સમીકરણ શું બનશે? જે હાલની ઉંમર છે માતાની 6x / 3, 1/3 ભાગ કીધો છે એટલે 6x / 3 બરાબર સરોજની 5 વર્ષ પછીની ઉંમર 1/5. આ આપણું સમીકરણ બન્યું. ખ્યાલ આવ્યો તમને? તો છેદ ઉડે તો ઉડાડી દઈએ છીએ, 3 2 6, માટે 2x = x/5. એક્સને લાવડાવી બાજુ તો માટે 2x - x = 5. તો 2x માંથી એક્સ જાય તો કેટલા રહે? એક્સ. માટે x = 5. સિમ્પલ. તો સરોજની હાલની ઉંમર કેટલી થઈ? x = 5 વર્ષ. તો માતાની હાલની ઉંમર કેટલી થઈ? 6x = 6 × 5, તો 6×5=30 વર્ષ. તો બંનેની હાલની ઉંમર મળી ગઈ, બરાબર. સરોજની 5 વર્ષ અને માતાની, સરોજની માતાની ઉંમર 30 વર્ષ, હાલની ઉંમર 30 વર્ષ થશે. ઓકે.